अस्सलामुअलैकुम जनाब बाबू भाई सोपारी वाला गर्ल्स प्राइमरी स्कूल धोरण 8 विषय गुजराती। विद्यार्थिनी मित्रों आजना तासमा आपणे विषयांगमा निबंध लेखन कार्य करीशु। अगाउ आपणे द्वितीय सत्रमा निबंध क्रमांक 1 विचार विस्तार विषे समझ मेळवी निबंधनी नोटमा एना विषे लेखन कार्य कर्युं हतुं जे आपने याद हशे। हवे आपणे द्वितीय सत्रना अभ्यासक्रम मुजब निबंध क्रमांक 2 अखंड भारतना घडवैया सरदार वल्लभभाई पटेल एना विषे समझ मेळवी निबंध लेखन कार्य करिए। दरेक विद्यार्थीनी मित्रों पोतानी निबंधनी नोट मा अनुकमणिका मा निबंध क्रमांक 2 तारीख मा आजनी तारीख तारीख 8/2/2021 वार सोमवार अने विषयना खाना मा अखंड भारतना घडवैया सरदार वल्लभभाई पटेल आ रीते सारा अक्षरे लखवानू रहेशे। त्यार पछी निबंधनी नोटमा नवा पाना पर एटले के विचार विस्तार निबंध लेखन पूर्ण थाय छे त्यार पछी नवा पाना पर पहली लाइन मा सरदार वल्लभभाई पटेल शीर्षक आपवानू रहेशे अने त्यार पछी बीजी लाइन खाली राखी नवी लाइन मा फकरो पाड़ी ने आ रीते निबंध लखवानू रहेशे। हवे आपणे सरदार वल्लभभाई पटेल विषे समझ मेळवीए। तो सरदार वल्लभभाई पटेल ए मारा प्रिय नेता छे। तो मारा प्रिय नेता भारतना लोखंडी पुरुष सरदार वल्लभभाई पटेल छे। सरदार वल्लभभाई पटेल नो जन्म 31 ऑक्टोबर 1875 ना दिवसे नडियाद मा थयो हतो। तेमना पितानु नाम झवेरभाई अने मातानु नाम लाडबाई हतु। तेमना पिता करमसदमा एक सामान्य खेडूत हता। सरदार वल्लभभाई पटेले प्राथमिक शिक्षण करमसदमा लीधु। मैट्रिकनी परीक्षा पास करिया पछी तेवो इंग्लैंड भणवा गया अने बैरिस्टर बनिया। भारत आवीने तेमणे वकीलात शुरू करी। तो अहीं विद्यार्थीनी मित्र फकरो 1 अने आ फकरो 2 पूर्ण थाय छे। हवे आपणे जोईए फकरो पाडीने गांधीजीनी मुलाकात पछी तेओ आजादीनी चळवळमां जोड़ाई गया। तेमणे बाडोली सत्याग्रहनी आगेवानी लीधी। तेमा तेमणे विजय मेळव्यो अने अंग्रेज सरकार पासे खेडूतोनु महसूल माफ कराव्यो। त्यारथी तेओ सरदार कहवाया। आजादीनी लड़त दरमियान ते घणी वार जेलमां गया हता। अहीं आपणे जोयुं के गांधीजीनी मुलाकात पछी तेओ आजादीनी लड़तमां जोड़ाया हता अने सौथी पहला एमणे बारडोली सत्याग्रहनी आगेवानी लीधी। तेमां तेमणे विजय पण मेळव्यो अने अंग्रेज सरकार पासे खेडूतोनुं महसूल माफ कराव्यो जेना कारणे तेमने सरदारनुं बिरुद मळ्युं हतुं। आजादीनी लड़त दरमियान घणीवार जेलमां पण गया हता। अगाउ आपणे पाठनी समजूती वखते समज मेळवी हती के गांधीजीए वल्लभभाईने सरदारनुं बिरुद आप्युं हतुं अने बारडोलीनी लड़त चालती हती त्यारे एक वार गांधीजी त्यां आव्या हता
એમને ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી ત્યારે એમણે ભાષણ કરવાની ના પાડતા કહેલું કે અહીંના સરદાર વલ્લભભાઈ છે. આ રીતે વલ્લભભાઈને સરદારનું બિરુદ મળ્યું. હવે આપણે આગળ જોઈએ. નવા પેરેગ્રાફ પર, દેશ આઝાદ થતા વલ્લભભાઈ ભારતના ગૃહમંત્રી અને નાયબ વડાપ્રધાન બન્યા. તે વખતે દેશમાં 562 દેશી રજવાડા હતા. આ રજવાડાને ભારત સંઘમાં જોડવાનું કામ ઘણું કપરું હતું. વલ્લભભાઈએ ધીરજથી અને કુનેહથી સૌને સમજાવી તે કાર્ય પાડ્યું. આથી તેઓ લોખંડી પુરુષ કહેવાયા. પાઠની સમજૂતી દરમિયાન આપણે અહીં સમજ મેળવી હતી કે ભારત સ્વતંત્ર થતા અનેક નાના મોટા દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરીને એક અખંડ ભારત દેશની રચના કરવાની હતી અને આ કામગીરી અત્યંત કપરી હતી, કારણ કે કેટલાક રાજાઓ પોતાની રીતે સ્વતંત્ર રહેવાના મનસૂબા ઘડતા હતા. સરદાર વલ્લભભાઈને આ કપરી પણ મહત્વની જવાબદારી સોંપવામાં આવી. તેઓ કેટલાક રાજાઓને સમજાવવામાં સફળ થયા, પણ કેટલાક રાજાઓને સાથ ન આપ્યો ત્યારે તેમણે કડકાઈથી કામ લીધું. આમ ભારતના તમામ રાજ્યોને લોકશાહી સરકારના માળખામાં સામેલ કરી રાજાશાહી નાબૂદ કરવાનું કામ સરદારે કુનેહપૂર્વક પાર પાડ્યું હતું અને તેઓ ભારત દેશને અખંડ બનાવવામાં યશસ્વી થયા હતા. ત્યારથી સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતના શિલ્પી કહેવાયા. વલ્લભભાઈએ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો. આગળ નવા પેરેગ્રાફ પર, વલ્લભભાઈની સહનશક્તિ પણ ગજબની હતી. તેમની બગલમાં કાક બલાઈ થઈ હતી. નાઈ ગરમ કરેલો લાલ ચોળ સળિયો તેના પર મૂકતા ગભરાતો હતો. વલ્લભભાઈએ નાઈના હાથમાંથી ધગધગતો સળિયો લઈ જાતે જ તેના પર ડામ દીધો હતો. તો વલ્લભભાઈના નીડરતા, સાહસિકતા અને કુનેહ જેવા ગુણો આપણા માટે પ્રેરણારૂપ છે. તો આ જે પ્રસંગ છે જેમાં વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા તે દર્શાવે છે. આગળ જોઈએ નવા પેરેગ્રાફ પર, વલ્લભભાઈમાં રહેલી દેશદાસ અને દેશભક્તિ, વિદ્યાર્થી વયથી જ એમનામાં રહેલી નીડરતા અને નેતાગીરી તેમજ ભાતૃપ્રેમ, બહારથી રૂક્ષ આખા બોલા પણ અંદરથી કોમળ, એમની વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો, આઝાદી માટે જેલની યાતના વેઠવાની તત્પરતા, શૂરવીર લોખંડી પુરુષ, જન સમુદાયની નાડના પારખું, લોક સમુદાય પર મજબૂત પકડ, નૈતિકતા, વ્યવહારુ અભિગમ અને પ્રેમથી તડબોળ કરી મૂકે તેવો પ્રેમ, સાદું જીવન અને ઉચ્ચ વિચાર, આ તમામ વિશેષતાઓ વલ્લભભાઈના વ્યક્તિત્વમાં નજરે પડે છે. આગળ, આવી વિશેષતાઓ ધરાવનાર આપણા આ મહાન નેતાનું અવસાન 15 ડિસેમ્બર 1950 રોજ થયું હતું. આજે પણ આપણા દેશને આવા મહાન નેતાઓની જરૂર છે. તો વિદ્યાર્થીની મિત્ર, આપણે આજના આપણા નિબંધ લેખનમાં ભારતના ઘડવૈયા, અખંડ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલ વિશે પરિચય મેળવ્યું. અહીં આપણે જોયું સરદાર વલ્લભભાઈ પટેલ જે અખંડ ભારતના શિલ્પી કહેવાયા, સરદાર તેમના કોઠા સૂઝ,
વીરતા, વિનોદ, હાજર જવાબ અને એમનામાં રહેલા બીજા ઘણાય ગુણોને કારણે મહાન નેતા બન્યા. અહીં આપણે એમના ચરિત્ર વિશે જાણ્યું. દરેક વિદ્યાર્થીની મિત્રોએ નિબંધની નોટમાં સારા અક્ષરે જોડણીમાં ભૂલ કર્યા વગર ફકરા પાડીને આ નિબંધ લખવાનું રહેશે. અહીં આજે આપણે આપણો આ તાસ પૂર્ણ કરીએ છીએ. થેન્ક યુ.